મારા તમામ અધિકારી મિત્રોનું સ્વાગત છે એજ્યુકેશન વાલા પરિવારમાં। આજના આ વિડીયોની અંદર તલાટી 2022 ને ધ્યાનમાં લઈ અને આ મોડલ પેપર તૈયાર કરવામાં આવ્યું છે। આ મોડલ પેપરની અંદર 40 થી 50 પ્રશ્ન ખૂબ આઈએમપી છે, તો તમે વિડીયોને અંત સુધી નિહાળો। મીરાબાઈનું જન્મ સ્થળ કયું હતું? તો મેડતા એ મીરાબાઈનું જન્મ સ્થળ હતું, જેનોના પ્રથમ તીર્થકરનું નામ ઋષભદેવ। ભાલણે પોતાના કયા આખ્યાનમાં ગુજર ભાષા શબ્દનો પ્રયોગ કર્યો છે? નળાખ્યાનમાં। સામળની કવિ પ્રતિભા શામાં ખીલી ઉઠી છે? પદવાર્તામાં। નીચેના કયા સાહિત્ય પ્રકારમાં વસંત અને વર્ષા ઋતુનું વર્ણન વિશિષ્ટ હોય છે? ફાગુમાં। મીરાનું ગુજરાતી સાહિત્યમાં શ્રેષ્ઠ પ્રદાન કયું છે? પદ। નીચેનામાંથી કયા કવિને આદિકવિ તરીકે ઓળખવામાં આવે છે? નરસિંહ મહેતાને। નરસિંહ મહેતાની પત્નીનું નામ શું હતું? માણેકબાઈ। બ.ક. ઠાકોરે કયા કવિના ઉર્મી કાવ્યોને ત્રીજા નેત્રની પ્રસાદી કહી છે? નરસિંહ અને મીરા। નીચેના કયા કવિને ઉમાશંકર જોશી હસ્તો ફિલસૂફ કહે છે? અખાને। મીરાબાઈના પતિનું નામ શું હતું? ભોજરાજજી। પ્રેમરસ ગીતા કયા કવિની રચના છે? દયારામ। દયારામનો અક્ષરદેહ ગ્રંથના રચયિતા કોણ છે? ગોમા ત્રિપાઠી। ગાગરમાં સાગર સમાવતો સાહિત્ય પ્રકાર કયો છે? મુક્તક। ગરબો ગરબી એ નૃત્યનો કયો પ્રકાર છે? સંઘ નૃત્ય। ખાંડતી કે દળતી વખતે ગવાતા ગીતોને શું કહેવામાં આવે છે? ખાયણા। નીચેનામાંથી કયો સાહિત્ય પ્રકાર ગદ્યનો છે? વર્ણક। ઊંચી મેળી તે મારા સંતની રે પ્રસિદ્ધ પદરચના કયા કવિની છે? નરસિંહ મહેતા। નેમિનાથ ચતુષ્પદિકા કૃતિનો સાહિત્ય પ્રકાર કયો છે? બારમાસી। નરસિંહ મહેતા પાસેથી મળતી પદમાળાનું નામ શું છે? સુદામા ચરિત્ર। ત્યારબાદ 21મા પ્રશ્નની વાત કરીએ તો કામળ શબ્દનો સમાનાર્થી શબ્દ મોહિની। પીડ શબ્દનો સમાનાર્થી શબ્દ આપદા। અભિમાન શબ્દનો પર્યાયવાચી શબ્દ ઘમંડ। બ્રાહ્મણ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? દ્વિજ। વાચ શબ્દનો પર્યાય શબ્દ ભાષા। નામ કે સર્વનામના અર્થમાં જે પદ વધારો કરે તે પદને કયા નામે ઓળખવામાં આવે છે? ક્રિયા વિશેષણ। જે પદ નામ કે સર્વનામના ગુણમાં વધારો કરે તેને ગુણવાચક। જે પદ નામ કે સર્વનામની સંખ્યામાં વિશેષતા લાવે તેને સંખ્યાવાચક। જે પદ નામ કે સર્વનામના પરિમાણ એટલે કે જથ્થાનું સૂચન કરે તે કયા પ્રકારનું વિશેષણ કહેવાય? પરિમાણવાચક। તેની પાસે સુંદર પુસ્તક છે રેખાંકિત પદ કયા પ્રકારનું વિશેષણ છે? ગુણવાચક વિશેષણ। ત્યારબાદ 31મો પ્રશ્ન જોઈએ, જેનું વર્ગમાં પ્રથમ સ્થાન છે રેખાંકિત પદમાં વિશેષણ સંખ્યાવાચક। મારી પાસે 500 રૂપિયા છે, ફરી એકવાર સંખ્યાવાચક। જેટલું તમે ચાહો તેટલું તમે મેળવો રેખાંકિત પદમાં કયું વિશેષણ છે? પરિમાણવાચક। આ ગાગરમાં આટલું જ દૂધ કેમ રેખાંકિત પદ કયા પ્રકારનું વિશેષણ છે? પરિમાણ। ત્યારબાદ તમે આવ્યા તે સારું જ કર્યું રેખાંકિત પદ કયા નામે ઓળખાય છે? નિપાત। 400 ને રોમન અંકમાં કઈ રીતે લખી શકાય? તો અહીં તમે જોઈ શકો છો CD। હરેશ દક્ષિણ તરફ 30 મીટર ચાલ્યા પછી ડાબી બાજુ વળીને 15 મીટર ચાલ્યો, ત્યારબાદ તે જમણી બાજુ વળીને 15 મીટર ચાલ્યો, તો તેણે કેટલું અંતર કાપ્યું? 60 મીટર। મોહનનો ક્રમ ઉપરથી 10મો અને નીચેથી 3જો છે। આ લાઈનમાં કેટલા છોકરા ઉમેરવા પડે જેથી છોકરાઓની સંખ્યા 20 થાય? 8। જો લીપ વર્ષના પ્રથમ માર્ચે બુધવાર હોય તો 1 જૂને કયો વાર? ગુરુવાર। ત્યારબાદ શ્રેણી છે તે તમે જોઈ શકો છો। આગળ વધીએ આપણે તો ગાંધીજી તો રાજઘાટ, તો મોરારજી દેસાઈ તો અભયઘાટ। ત્યારબાદ 5 છોકરાઓ પૈકી રામ એ મનુ કરતા ઊંચો છે પણ રવિ જેટલો ઊંચો નથી। જય એ દિલીપ કરતા ઊંચો છે પણ મનુ કરતા નીચો છે, તો સૌથી ઊંચો છોકરો કોણ? રવિ। જે સંખ્યાને ભાંગવાની છે તેને શું કહેવાય? ભાજ્ય। પછી તમે દાખલો જોઈ શકો છો, સંખ્યા રેખા પર જમણી બાજુ આવેલી સંખ્યાને કઈ સંખ્યા કહેવાય? ધન સંખ્યા। એક સંખ્યાને 49 વડે ભાંગતા શેષ 32 વધે, તો તે સંખ્યાને 7 વડે ભાંગતા શેષ કેટલી વધે? 4। બે સંખ્યાઓનો લસા 48 છે, જો તે બંને સંખ્યાઓ 2:3 ના ગુણોત્તરમાં હોય તો તે બંને સંખ્યાનો સરવાળો કેટલો મળે? 40।
નીના અને રીના વચ્ચે અનુક્રમે 3:5 પ્રમાણમાં 8,000 રૂપિયા વેચતા રીનાને કેટલા રૂપિયા મળે? 5,000. એક પરીક્ષામાં 40% ગુણ જોઈએ છે. એક વિદ્યાર્થીએ 200 ગુણ મેળવ્યા છતાં 8 ગુણથી નાપાસ થયો, તો પરીક્ષામાં વધુમાં વધુ કેટલા ગુણ મેળવી શકાય? 520. 400ની પડતર કિંમતની વસ્તુ ઉપર કેટલી MRP રાખી શકાય કે જેથી 12% વળતર આપવાથી 10% નફો મળે? તો 500 રૂપિયા. તો આ હતા મિત્રો ગણિતના પ્રશ્ન અને ગણિતના સોલ્યુશન આપણી ચેનલમાં અવેલેબલ છે. તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો નવી શોર્ટકટ ટ્રીક મેળવવા માટે, ગણિતના શોર્ટકટ રીતે દાખલા ગણવા માટે, અને હજુ ભવિષ્યમાં પણ વિડીયો આવતા જ રહેશે. તો અંગ્રેજીના પ્રશ્ન તરફ જઈએ. The two brothers generally wear each other's clothes. The abstract noun of young is youth. Traffic is being controlled by the school boys now. તમારે તમારું વચન પાળવું જોઈએ. નું ટ્રાન્સલેટ અંગ્રેજીમાં કરીએ, યુ મસ્ટ કીપ યોર પ્રોમિસ. અહીં જે આ ડોટ આપ્યો છે એને શું કહેવાય? ઇન્વર્ટેડ કોમા. એન્ટોનિયમ્સ ઓફ રિવોર્ડ, તો એને કહેવાય પેનલ્ટી. ત્યારબાદ 57મો પ્રશ્ન. હી વોઝ એક્યુસ્ટોડ ટુ ચ્યુઇંગ તુલસી લીવ ઇવન વેન હી ડિલિવર્ડ ધ લેક્ચર. કાલિદાસ ઇઝ ધ શેક્સપિયર ઓફ ઇન્ડિયા. No sooner did I open the door then the cat run away. Tell me where you have put my hat. ત્યારબાદ આપણે આગળ વધીએ. One who died for noble cause, martyr. That child died of heavy fever. My mother asked me when I would have a glass of milk. To grace the flame means to bribe. Have you ever visited Manali? ત્યારબાદ કઈ રમત ઘોડા પર બેસીને રમાય છે? પોલો. વર્નાક્યુલર પ્રેસ એક્ટ કયા વાઇસરોએ નાબૂદ કર્યો? લોર્ડ રિપિન. વિશ્વનું પ્રથમ ભૌતિક શાસ્ત્રનું નોબેલ પ્રાઇઝ કોને મળ્યું? વિલિયમ રોન્ઝન. સૂર્યના પારજાંબલિક કિરણોમાંથી કયો વાયુ રક્ષણ આપે છે? ઓઝોન. ઇસ્લામ, ખ્રિસ્તી અને યહૂદીઓનું ધર્મનું પવિત્ર સ્થળ કયું છે? જેરુસલેમ. ત્યારબાદ વિલિયમ રોન્ઝનને કયા પ્રકારના વિકિરણો શોધ્યા હતા? એક્સરે કિરણો. સ્કાઉટ આંદોલન કોને શરૂ કર્યું હતું? બોર્ડન પોવેલ. ત્યારબાદ ખ્રિસ્તી ધર્મના વાળા નામદારો પોપનું નિવાસસ્થાન ક્યાં આવેલું છે? વેટિકન સિટી. વિશ્વ વિખ્યાત ત્રણેય ગોળમેજી પરિષદમાં કોની હાજરી આપી હતી? બાબા સાહેબ આંબેડકરે. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન ભારતમાં કયું આંદોલન લોકપ્રિય બન્યું હતું? હોમ રૂલ આંદોલન. ત્યારબાદ 76મો પ્રશ્ન. 15મી ઓક્ટોબર કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? હેન્ડ વોશિંગ ડે. નગરનો કચરો નગર બહાર ખાડાઓમાં ફેંકવાની પ્રથા સૌ કયા દેશમાં શરૂ કરી? તો એથેન્સ. ત્યારબાદ કયા દેશમાં ટીવી વસાવવા માટે લાયસન્સની જરૂર પડે છે? ઇંગ્લેન્ડ. જે બીજની બે સરખી ફાટ થાય તેવા બીજને દ્વિદળી બીજ કહે છે. પ્રસિદ્ધ બાલારામ પેલેસ કયા જિલ્લામાં આવેલ છે? બનાસકાંઠામાં. કાચબો કયા પ્રકારનું પ્રાણી છે? ઉભયજીવી. ત્યારબાદ 82મો પ્રશ્ન. જમીન તથા પાણી બંનેમાં રહી શકે તેવા પ્રાણીઓને કયા નામથી ઓળખાય? ઉભયજીવી. ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ. ત્યારબાદ 84મો પ્રશ્ન. ગુજરાતનું રાજ્ય પ્રાણી સિંહ. પરદેશથી આવતા પક્ષીઓને કયા નામથી ઓળખાય છે? યાયાવર. કયું બંદર ભારતનું ત્રીજા ક્રમનું સૌથી મોટું બંદર છે? કંડલા બંદર. કચ્છના કયા પ્રદેશનું ઘાસ એશિયાનું સૌથી ઊંચું ઘાસ છે? બન્ની. પિરોટનું ટાપુ કયા જિલ્લામાં આવેલ છે? જામનગર. કચ્છનું કયું સ્થળ સૌથી મોટા સુરખાબ નગર તરીકે જાણીતું છે? અબડાસા. એશિયામાં સિંહોનું એકમાત્ર અભયારણ્ય ગીરનું જંગલ. ત્યારબાદ બૃહદ હિમાલયની સરેરાશ ઊંચાઈ કેટલા મીટર છે? 6000 મીટર. વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ. માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ કેટલા મીટર છે? 8848. માઉન્ટ એવરેસ્ટની પર્વત શિખર કયા દેશમાં આવેલી છે? નેપાળમાં. હિમાલયનું બીજું સર્વોચ્ચ શિખર કયું છે? ગોડવિન ઓસ્ટિન. કાંચનજંગા ભારતના કયા જિલ્લામાં સ્થિત છે? સિક્કિમ. શિવાલિક અને મધ્ય હિમાલયની વચ્ચે આવેલી સમથળ ખીણોને શું કહે છે? દૂન. દેહરાદૂન અને પાટલીદૂન કઈ પર્વત શ્રેણીમાં આવેલી સ્થળો છે? શિવાલિકની. સિંધુ અને સતલુજ નદી વચ્ચેનો પ્રદેશના કયા નામે ઓળખાય છે? પંજાબ હિમાલય. ત્યારબાદ 100મો પ્રશ્ન. ગુલમર્ગ અને પહેલગામ જેવા પર્યટક સ્થળો કઈ પર્વત શ્રેણીમાં આવેલ છે? પીર પંજાલ. તો આ હતા મિત્રો તલાટી 2022 ને ધ્યાનમાં રાખી અને ખૂબ આઈએમપી પ્રશ્ન